નમસ્કાર દર્શક મિત્રો, કેમ છે? મજામાં. હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. આજે આપણે અંકિત બર્ગર, કોણે નામ સાંભળ્યું છે? આણંદની અંદર તમે આવો ને તો અંકિત બર્ગર તો તમે ખાસ ખાવા આવજો અને ખાજો. કારણ કે જે બર્ગર એ લોકો બનાવે છે ને, જે ટીકી વગર બર્ગર બનાવે છે, જે બટાકાનો મસાલો નાખીને, અને કેવા અલગ અલગ પ્રકારના જે માયો અને જે ચીઝવાળા બર્ગરને અલગ અલગ જે બર્ગર બનાવતા હોય છે, અને જે પફ પણ મળતા હોય છે, વેજીટેબલ પફ હોય છે અને એક ફરાળી પફ હોય છે. પણ સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ જે બર્ગર આ લોકોનું સારું હોય છે. તો આપણે બર્ગરનો ટેસ્ટ કરવા માટે જશું ને કેટલા રૂપિયામાં મળી રહ્યા છે અને કયા કયા ભાવ છે અને કેટલા વાગ્યાથી કેટલા વાગે લગીને એ લોકોનું ખુલ્લું હોય છે, તો આજે તમને એ પણ જણાવીશું. ચાલો. દોસ્તો, આપણે જે અંકિત બેકરી કે જે એમનું નામ બહુ જ વપરાય છે, આણંદની અંદર તમે આવવાનું તો ઘણા બધા મિત્રોએ ટેસ્ટ તો કર્યો છે. આણંદ ગામની અંદર જે અંકિત બર્ગર હાઉસની અંદર ટેસ્ટ તો તમે કર્યો છે. મોટા બજાર સ્પેશિયલ તો જો અહીં ઘડી વધારે પફ ને બધા પફ પણ વેચાતા હોય છે, જે સાદા પફ હોય છે, ચાઇનીઝ પફ હોય છે. અને સૌથી વધારે જે લોકોનું નામ એવું કહેવામાં આવે છે કે આ લોકોને 30 વર્ષ થઈ ગયા છે. જુઓ ખાલી, બર્ગરની અંદર ટિક્કી આપવામાં આવે છે, પણ ટિક્કીની જગ્યાએ એ લોકો જે બટાકાનો મસાલો, જે આલુ મસાલો નાખવામાં આવ્યો છે, અને બીજી એક આ લાલ ચટણી વાળી ગાર્લિક, અને આવ્યો છે આચાર મસાલો. આ જે આચાર મસાલા બર્ગર છે, એન્ડ એક સ્પેશિયલ જે સલાડ ચીઝ મિયો સ્પેશિયલ બર્ગર. આની કિંમત છે 50 છે ને, અને આની 25 રૂપિયા. પહેલાં આચાર બર્ગર, એની અંદર જે બટાકાનો મસાલો બહુ મસ્ત એકદમ પ્લેન છે, ખાલી હળદર અને કોથમીરની જે ચટણી, લીલી ચટણી એ નાખીને જે આચાર મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જે ટિક્કીની જરૂર પડે એવી જ નથી, કારણ કે જે બટાકાનો મસાલો છે ને, અને બીજી અંદર જે આ રતલામી સેવ છે કે કઈ રતલામી સેવ નાખીને બનાવ્યું, અને આમનો સ્પેશિયલ બર્ગર. એમાં સેમ વસ્તુ આવે છે, પણ એમાં આચાર મસાલો નથી, જે ડુંગળી છે, ટામેટા છે, અને સલાડ છે, અને માયો છે. ચીઝ પાવ એકદમ પેસ્ટો જે માયો બનાવ્યો ને સ્પેશિયલ. તમારું નામ શું પહેલા એ ગયો? મારું નામ મોહસિનભાઈ. મોહસિનભાઈ, તમે અંકિત બર્ગરની અંદર તમે કેટલા ટાઈમથી તમે ટેસ્ટ કરો? લગભગ 8-10 વર્ષ મારા ખ્યાલ મુજબ છે. 10 વર્ષ થઈ ગયા. તો બર્ગરને આ જે પફ તો આખું ચરોતરનું તો હબ કહેવાય, કારણ કે ગલીએ લગભગ પફ મળતા હશે. તો આ જગ્યાએ તમને શું સારું લાગે છે પફમાં? અહીંની વાત, અહીંનો ટેસ્ટ જ કંઈક અલગ છે. એવું છે. અને કેટલા રૂપિયામાં આવે છે લોકો? અહીંયા તમારે જો બર્ગર નોર્મલી બર્ગર લઈએ તો 10 રૂપિયા, ચીઝ બર્ગર લઈએ એટલે 25 પફ લઈએ તો, અને સેવ પફ લઈએ તો 15 રૂપિયા છે, અને ચીઝ પફ લઈએ તો 25 રૂપિયા. તો તમે અહીંયા આવો તો વધુમાં ટેસ્ટ શું કરો છો? ટેસ્ટ તો બધી ક્વોલિટી ટેસ્ટ કરી, પણ કોઈ બી વસ્તુ લો, સાદો પફ લો યા બર્ગર લો, કોઈ બી બધામાં ટેસ્ટ થાય ને. ચીઝ પફ ને સેવ પફમાં આપણને વધારે ટેસ્ટ. એમને વધારે ચીઝ પફ અને સેવ પફ. મને આજે અહીંયા બર્ગર પફ, આ બર્ગર જે બનાવ્યું છે એક નંબર બનાવ્યું છે. સારું દોસ્તો, જ્યારે પણ તમે આવો ને તો સ્પેશિયલ જે બર્ગર જે આપણે બનાવડાવ્યું હતું, જે એનું મને ખાવાની મજા આવી ગઈ. પફ તો આપણે ઘણા બધા ટ્રાય કર્યા છે, પણ બર્ગર હજી અમારા માટે સ્પેશિયલ એકદમ નવી જ વસ્તુ, નવો ટેસ્ટ. તો તમે આણંદની અંદર કઈ કઈ વસ્તુ ટેસ્ટ કરી છે? અને દાબેલી. એમને કીધું છે કે હમણાં નવી સ્ટાર્ટ કરી છે, કે તમે અમને ટેસ્ટ કરીને કહો કે કેવી લાગે છે.
એકદમ બેસ્ટ છે દાબેલી કે જે સેવ અને સિંગાણ અને નાખીને બનાવી છે આમ ઓકે છે, પણ જે આપણે અલગ રીતના જે સેવ નાખીને આપી છે અને ગરમ કરીને આપી છે, શેકે નહીં પણ એ ઓવનની અંદર કમ્પ્લીટ કરીને આપી છે એ ઓકે છે. પણ સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ છે મને બર્ગર. આ જગ્યાએ બર્ગર ખાવાનું તો ભૂલતા નહીં. કારણ કે જય માતાજી, જય મકરાણ, જય હિન્દ. હાલો, તમારું નામ કયો પહેલાં? પ્રકાશભાઈ. તમારું નામ? સતીશભાઈ. આપણા અહીંગળી વધારે લોકો અહીંયા ટેસ્ટમાં શું કરતા હોય છે ખાસ? અહીંયા તમારે પફ ને બર્ગર બે ને તમે કેટલા વાગે ચાલુ, કેટલા વાગે કરો? સવારે 8 થી 8:30 ની વચ્ચે ખુલી જાય, સાંજે 8 થી 8:30 ની વચ્ચે બંધ થાય. બરોબર. 12 થી પહેલે 12 કલાક જેવું. અને આ બર્ગર, આ તમારી દુકાન કેટલા વર્ષ જૂની છે? એ 30મું વર્ષ રનિંગ. 30મું વર્ષ રનિંગ. કારણ કે અમે પૂછ્યું હતું ને કે ભાઈ આણંદની અંદર અમે આવી રહ્યા છે તો બેસ્ટમાં બેસ્ટ જગ્યા કઈ, તો સ્પેશિયલ અમને કીધું કે તમે અંકિત બર્ગરની અંદર ત્યાં બર્ગર ખાવા તો ખાસ આવજો. કારણ કે એ જગ્યાએ એકદમ જબરજસ્ત યુનિક બર્ગર બનાવે છે કે જે બહુ લેટ પડે. લેટ પેડા બરોબર છે. એમની દ્રષ્ટિએ લેટ પડે. ના ના, સારી વાત છે. કારણ કે નગર જો ગરાગી હોય તો તમે આવી રીતના અમને જવાબ પણ ના આપી શકે. કારણ કે તમે પછી કામ હોય એટલે પછી તમારે હા વાત ના થઈ કે આવો અમૂલ્ય સમય અમને પણ ના મળે. એટલે આ જે વસ્તુમાં તમારા જે કઈ કઈ વસ્તુમાં આપણે બનાવતા શું હોય છે બર્ગરની અંદર? બર્ગરમાં પ્લેન આવે, સેવ બર્ગર આવે, ચીઝ બર્ગર આવે, પનીર આવે, માયોનીઝ આવે, સેવ ચીઝ આવે, સલાડ ચીઝ આવે, પનીર ચીઝ આવે, વગેરે વગેરે. અને પફમાં કઈ કઈ વસ્તુ આવતી? પફમાં એવી રીતે છે: ચીઝ, સલાડ, માયોનીઝ, પનીર, સેવ ચીઝ, માયો ચીઝ, સલાડ ચીઝ, પનીર ચીઝ, સિંગાપુરી ચીઝ માયો, સલાડ ચીઝ માયો. જેવી રીતે બર્ગરમાં છે એવી રીતે પફમાં છે. પફમાં પણ વેરાયટી મળે અને બર્ગરમાં પણ. વાહ. અને જ્યારે પણ તમે અહીં આવો ને ત્યારે એકવાર તો ટેસ્ટ કરવા આવી જ જાજો. આ જગ્યાએ બર્ગર ખાવાનું તો ભૂલતા નહીં. કારણ કે જય માતાજી, જય મકરાણ, જય હિન્દ. જે નાયલોન પાઉંભાજી